નમસ્કાર અને પ્રજ્ઞા વિદ્યાલયની શ્રી કેવી ઝાલાવાડિયા હાઈસ્કૂલના આ વિડીયોની અંદર આપનું સ્વાગત છે. એક એવી છોકરી સાથે આપણી મુલાકાત અમે કરાવીએ છીએ કે જે પહેલાંથી આ સ્કૂલની અંદર ભણેલા છે અને સાથે ઘણો બધો સંઘર્ષ અને છોકરીના જીવનમાં સંઘર્ષ હોવો એ પણ એક આમ વાત છે, પરંતુ આ છોકરીએ હંમેશા સ્કૂલ ફર્સ્ટ રહીને એવું સાબિત કર્યું છે કે સંઘર્ષ સાથે મેં જીવતા શીખ્યું છે અને સંઘર્ષ સાથે હું જીવી રહી છું, પરંતુ મારા પરિણામ પર ક્યારેય કોઈ અસર નથી થઈ. ત્યારે આપણી સાથે પ્રજાપતિ ઉષા છે, જેણે અમારી શાળાની અંદર એમ કહેવાય કે બીજા રેન્ક પર રહીને 98.8 PR મેળવ્યા છે. ત્યારે સ્વાગત છે આપનું અમારી આ ખાસ આજની મુલાકાતમાં. ત્યારે ઉષા મારી સાથે છે. ઉષા, આપણે પહેલો સવાલ કરીશ કે પહેલાં તો આપનું પરિણામ આવ્યું આપણે સાંભળ્યું, ત્યારે પરિવારનો પ્રતિભાવ કેવો હતો, આપનો પ્રતિભાવ કેવો? મારું પરિણામ સાંભળી મારા પરિવારમાં છે બધા બહુ ખુશ થયા. તેમણે સૌપ્રથમ અભિવાદન અમારા શિક્ષકોને આપ્યું, જેથી કરીને તેમણે કીધું કે હવે પણ તમારે અહીં જ ભણવાનું છે. આટલી સારા શિક્ષકોની ટીમ હોય તો પછી બીજી સ્કૂલમાં જવાનું છે. ઉષા, હંમેશા મેં જોયું છે કે તમે પહેલેથી અહીંયા ભણતા આવ્યા છો, પણ એક સરળ સ્વભાવ આપનો રહ્યો છે. સરળ સ્વભાવ સાથે આપ ભણ્યા છો, ત્યારે સરળ સ્વભાવ છે એ શું પરિણામ પર અસર કરી શકે? સરળ સ્વભાવથી સારું પરિણામ મળી શકે, શું માનો છો? એ માટે તો બસ એટલું જ કહી કે જે મનની શાંતિ છે એ સૌપ્રથમ એનો ડાયરેક્ટ પ્રતિભાવ છે એ આપણા ભણવા ઉપર જાય છે. તો આપણે સૌપ્રથમ તો આપણો સ્વભાવ કેવો છે એ એના ઉપર ડિપેન્ડ થાય કે છે ને આપણે ભણવામાં કેવા હોવા જોઈએ. ભણવા માટે સરળ સ્વભાવ એ ખૂબ જ જરૂરી છે. સારા માર્ક્સ મેળવવા માટે પણ આપણે શિક્ષકોની સારી રીતે વર્તવું જોઈએ, જેથી કરીને આપણા સ્વભાવ પર કોઈ ડાઉટ ન કરી શકે. એ તો બહુ મહત્વની વાત છે કે સરળ સ્વભાવ, વિવેકી સ્વભાવ છે હંમેશા હોશિયાર વિદ્યાર્થીનો ગુણ છે, અને ઉષામાં આ ગુણ છે હંમેશા રહ્યો છે. ત્યારે આ ગુણ ઉષાની સાથે જોડાયેલો હતો, એટલે જ આ સફળતા એમને આજે પ્રાપ્ત થઈ છે. ઉષા, આપને પૂછીશ કે આપણે ધોરણ 10માં કઈ રીતે મહેનત કરી, પદ્ધતિ આપણી શું હતી? તે માટે તો હું પહેલા મારા આચાર્ય શ્રી રેખા મેડમને અભિવાદન આપી. ગણિતમાં એમને અમને બહુ જ હેલ્પ કરી છે. જ્યારે અમને કંઈ પણ ન આવડતું ત્યારે અમે ગમે ત્યારે એની પાસે જતા તો એમને ગમે તે ક્વેશ્ચન હોય એનું સોલ્યુશન આપતા તરત જ. અને બીજા બધા શિક્ષકો અમિત સર અને અમારા ગુજરાતી મેડમ ઇન્દુ મેડમને પણ હું કહીશ, જ્યારે પણ અમને વ્યાકરણમાં કંઈ પણ ન આવડતું તો છે એ મેડમ અમને સૌપ્રથમ સોલ્યુશન આપી દેતા. બધા શિક્ષકોએ સૌપ્રથમ અમારા મનોજ સર છે તો એને છે ને અમને છેલ્લે અમને જે નહોતું આવડતું એમને પણ બધું ચેપ્ટર ને બધું ફરીથી અમને રિક્વાયર કર્યા હતા. એ માટે હું પહેલાં તો અમારા શિક્ષકોને અભિવાદન આપીશ. એ પછી જો આપણને વધારે માર્ક મેળવવા હોય તો એ માટે આપણે તૈયારી કરવી જોઈએ, પ્લાનિંગ કરવું જોઈએ. એ માટે હું છે એ રોજ સવારે 4 વાગે ઉઠીને અને ટ્યુશન પણ જતી અને 2 કલાક વધારે સમય ફાળવીને આપણા ભણવામાં ધ્યાન આપતી અને સાથે સાથે ઘરનું પણ કામ કરતા. અચ્છા, જે પ્રકારે વાત કરી રહ્યા છે કે 4 વાગે ઉઠીને ત્યાર પછી થોડું ઘરનું કામ હોય છે, સ્કૂલે આવવાનું હોય છે, ટ્યુશનમાં આવવાનું હોય છે, વાંચવાનું હોય છે, આ એક પ્રકારનો સંઘર્ષ છે જે દરેક છોકરીના જીવનમાં હોય છે, દરેક સ્ટુડન્ટના જીવનમાં હોય છે. અને એમ કહેવાય કે ઉષાના જીવનમાં હંમેશા રહ્યો છે, કારણ કે એક એવા ફેમિલી સાથે કનેક્ટેડ છે કે એવા ફેમિલી સાથે કહેવાય કે અમે જોઈન્ટ કરેલું છે. તો હું વાત કરીશ કે સંઘર્ષ એના જીવનમાં મહત્વનો ફાળો એમને ભજવેલો છે, પણ સંઘર્ષ સાથે એણે ક્યારેય પણ હિંમત નથી હારી અને સતત અપડેટ રહેવા માટેની સતત મહેનત કરી છે. પોતે વિવેકી રહ્યા છે. આગળ વાત કરીએ તો ધોરણ 10માં જે શિક્ષકો આપણે ભણાવતા હતા, જો કે એમની પણ મહત્વની ભૂમિકા આપણા જીવનની અંદર હોય છે, પરિણામમાં હોય છે, તો એ વિશે શું વાત કરશો? તો પહેલાં તો બધા શિક્ષકોએ છે અમને પૂરેપૂરો સહકાર આપ્યો છે અમારા ભણવામાં, અને એ સાથે જે કાંઈ પણ અમને ન આવડતું એના પણ એમને હેલ્પ કરી છે. અને આટલા બધા સારા શિક્ષકો હોય તો પછી આપણે ભણવામાં પ્રોબ્લેમ આવે એવી રીતે કોઈ પણ સિચ્યુએશન ઊભી જ ન થાય. એ માટે બધા શિક્ષકોનો મારે પૂરેપૂરો સહકાર છે. અચ્છા, એક છોકરી માટે હંમેશા એનું જીવન સંઘર્ષમય, સમસ્યામય હોય છે, ત્યારે આ પરિણામ મેળવવા માટે આપણે કયા કયા સંઘર્ષોનો સામનો કર્યો છે? એ માટે તો ઘરનું પણ મારે કામ હોય છે કેટલું બધું, કારણ કે ઘરે પણ અમારે કામ કરવું હોય. છોકરી હોય તો એટલે એને તો ઘરે કામ કરવું જ પડે. હા, થોડું આમ ચાલે કે ભણવા પાછળ મારા મમ્મી પપ્પાએ કીધું કે તું થોડું ભણવામાં ધ્યાન આપ. એ માટે હું મારા મમ્મી પપ્પાને પણ પૂરેપૂરું અભિવાદન આપું છું. એમને મને સપોર્ટ કરી અને હું અહીંયા સુધી પહોંચી શકી, એ માટે એમને પણ આપું. તો આ એક એવી છોકરી કે જેણે સંઘર્ષ સાથે આગળ વધ્યું અને એમ કીધું છે
કે હંમેશા ઉમેદવાર માટે સંઘર્ષ ભલે આવે, સમસ્યા ભલે આવે અને કુદરત કદાચ ગમે તે પણ કરે, પણ મારો હંમેશા લક્ષ્ય રહેશે સારા પરિણામ માટેનો. તે મારી સાથે પ્રજાપતિ ઉષા કે જે દ્વિતીય ક્રમાંક પર છે, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ મારો. અને આપ પણ ભવિષ્યમાં ખૂબ સારી પ્રગતિ કરો એવી અભ્યર્થના દરેક શિક્ષકો.